नमस्कार विद्यार्थी मित्रों, सजीवोमां प्रजनन तेना आजना विडियो लेक्चर में तमारो स्वागत छे। मित्रों, लास्ट लेक्चर में आपणे वनस्पतिओ अने प्राणीओमां प्राजननिक तबक्का विशे चर्चा करेल हती। आजना विडियो में आपणे लिंगी प्रजननमां थती जे घटनाओ छे तेमनी वात शुरू करीशुं। तो मित्रों, शुरू करिए ए पहेला फरी एक वखत टूंकमां रिवाइज करी लईए कि ज्यारे वनस्पति होय के प्राणी होय તે પોતાના જુવેનાઇલ તબક્કા એટલે કે વાનસ્પતિક તબક્કામાંથી પૂર્ણ રીતે પસાર થયા બાદ પરિપક્વ બની પુખ્તતાએ પહોંચે છે અને પુખ્તતાએ પહોંચશે ત્યારે તે પ્રાજનનિક તબક્કામાં પ્રવેશ પામે છે। હવે આ જે પ્રાજનનિક તબક્કો છે તેનો આપણે લિંગી પ્રજનનની ઘટનામાં અભ્યાસ કરવાનો છે। પુખ્તતાએ પહોંચ્યા બાદ લિંગી પ્રજનન કરતા બધા સજીવો વિવિધ ઘટનાઓ અને પ્રક્રિયાઓ પ્રદર્શિત કરતા હોય છે અને તે પ્રક્રિયાઓ છે તે બંધારણ રીતે સમાન હોય છે। બંધારણીય રીતે સમાન એટલે એવું કહી શકાય કે સજીવોમાં નર અને માદા જન્યુ ઉત્પન્ન થવા, ત્યારબાદ તેમનું જોડાણ થવું અને ત્યારબાદ આગળ વિકાસ પામવો, એ દરેકે દરેક ક્રિયા છે તે એક સમાન રીતે થતી હોય છે। પરંતુ તેમાં પણ થોડુંક જુદાપણું જોવા મળે છે અને તે છે તેમાં સંકળાયેલ રચનાઓને આધારે। તેમાં સંકળાયેલ રચનાઓ એટલે તેના નર જન્યુ અને માદા જન્યુ। હવે વાત કરીએ લિંગી પ્રજનનની ઘટનાઓની। તો મિત્રો, લિંગી પ્રજનનની જે ઘટનાઓ છે તે જટિલ ઘટનાઓ છે અને એક નિયમિત ક્રમને અનુસરે છે। હવે આ ક્રમ એટલે શું? તો કે તેમાં સૌપ્રથમ નર અને માદા જન્યુનું નિર્માણ થાય, ત્યારબાદ તેમનું જોડાણ એટલે કે ફલન થશે, તેમાંથી યુગ્મરજનું નિર્માણ થશે અને અંતે તે વિકાસ પામી અને ભ્રૂણજનનની ક્રિયામાં આગળ વધશે। તો આ જે છે તે લિંગી પ્રજનનની લાક્ષણિકતા છે। આ લાક્ષણિકતાઓને ચોક્કસ ક્રમમાં યાદ રાખવી। ફરી એક વખત જોઈ લઈએ, સૌપ્રથમ નર અને માદા જન્યુનું નિર્માણ, ત્યારબાદ આ જન્યુઓનું જોડાણ, ત્યારબાદ તેમાંથી યુગ્મરજનું નિર્માણ અને અંતે ભ્રૂણજનનની ક્રિયા। હવે આ દરેકે દરેક ક્રિયા છે તેને સાનુકૂળતા માટે ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે: પૂર્વફલન ઘટનાઓ, ફલન ક્રિયા અને પશ્ચફલન ઘટનાઓ। મિત્રો, આજના વિડીયોમાં આપણે આ દરેકે દરેક ઘટનાઓને ટૂંકમાં સમજશું અને ત્યારબાદ નેક્સ્ટ વિડીયોથી આપણે તેમને ડિટેલમાં અભ્યાસ કરતા જઈશું। તો સૌપ્રથમ જે પૂર્વફલન ઘટના છે એ શબ્દ જ સમજી લઈએ, ફલન પહેલાંની ઘટના એટલે કે પૂર્વફલન ઘટના। તેને બે પેટા ઘટનાઓમાં વિભાજિત કરવામાં આવે છે: જન્યુ જનન અને જન્યુ વહન। જન્યુ જનન એટલે જન્યુઓનું નિર્માણ થવું એટલે કે નર જન્યુ અને માદા જન્યુનું નિર્માણ થશે, ત્યારબાદ જન્યુ વહન એટલે જ્યારે નર જન્યુ છે તે પોતે માદા જન્યુ તરફ આગળ વધે છે તો તેને આપણે જન્યુ વહન કહીશું। ત્યારબાદ વાત કરીએ ફલનની, તો ફલન ક્રિયા એટલે નર જન્યુ અને માદા જન્યુનું એકબીજા સાથે જોડાણ થશે તેને ફલન ક્રિયા કહીશું। તેમાં પણ બે પ્રકાર જોઈશું, અંતઃફલન અને બાહ્યફલન। ત્યારબાદ વાત કરીએ આપણે ત્રીજી ક્રિયા એટલે કે પશ્ચફલન ઘટનાઓ। તો શબ્દ સમજી લે, પશ્ચ એટલે પછીથી થતું, તો પશ્ચફલન એટલે ફલન ક્રિયા પછીની જે ઘટનાઓ છે તેમાં યુગ્મરજનું નિર્માણ અને ત્યારબાદ ભ્રૂણજનન આ બે ક્રિયાઓનો સમાવેશ થશે। તો યુગ્મરજનું નિર્માણ એટલે ફલન ક્રિયા પછીનો તબક્કો એટલે કે ટુ એન તબક્કો, કે જેમાં નર જન્યુ એટલે કે એન અને માદા જન્યુ એટલે કે એન તેમનું જોડાણ થઈ અને દ્વિકીય અવસ્થા એટલે કે ટુ એન અવસ્થા પ્રાપ્ત થશે જેને આપણે યુગ્મરજ કહીશું અને આ યુગ્મરજમાંથી ભ્રૂણના વિકાસની પ્રક્રિયા થાય તેને ભ્રૂણજનન કહીશું। તો મિત્રો, આ દરેકે દરેક ઘટનાઓ છે તે ટૂંકમાં દર્શાવેલ છે। અત્યારે આપણે પૂર્વફલન ઘટનાઓનો અભ્યાસ શરૂ કરીએ। તો જે પૂર્વફલન ઘટના છે, હમણાં જ વાત કરી ફલન પહેલાંની ઘટના એટલે પૂર્વફલન ઘટના, તેના બે પેટા પ્રકારો જન્યુ જનન અને જન્યુ વહન। તો આ જે બે પૂર્વફલન ઘટનાઓ છે તે પૈકી આપણે જન્યુ જનનની વાત શરૂ કરીએ તો તે છે ગેમેટોજીનેસિસ। તો જ્યારે નર અને માદા સજીવો પોતપોતાના જન્યુઓ એટલે કે નર જન્યુ અને માદા જન્યુ ઉત્પન્ન કરે તો તેને જન્યુ જનન કહીશું અને આ જન્યુઓ મોટાભાગે એકકીય હોય છે। હવે એમાં આગળ વાત કરીએ તો તે જન્યુઓને તેમની બાહ્યાકાર દ્રષ્ટિએ બે પ્રકારમાં વિભાજિત કરી શકીએ: સમજન્યુઓ અને વિષમજન્યુઓ। સમજન્યુઓ જે છે તે મોટાભાગે દેખાવમાં સરખા હોય છે, જેને કારણે નર છે કે માદા તે રીતે તેમને જુદા પાડી શકાતા હોતા નથી,
એટલા માટે તેને સમજન્યુઓ કહીએ છીએ. બાજુની આકૃતિમાં તમે જોઈ શકશો કે જે લીલના જન્યુઓ આપેલા છે તે બંને દેખાવમાં સરખા છે, બંનેમાં કશા છે, બંનેની રચના સરખી છે, એટલે નર છે કે માદા તે અલગ તારવી શકાતા નથી. મિત્રો, તે ક્લેડોફોરા નામની લીલના સમજન્યુઓ છે. ત્યારબાદ વાત કરીએ વિષમજન્યુઓની, તો વિષમજન્યુઓ જે છે તે મોટાભાગે લિંગી પ્રજનન કરતા સજીવોમાં ઉત્પન્ન થતા હોય છે, અને આ જન્યુઓ બાહ્યાકાર વિદ્યાની દ્રષ્ટિએ અલગ અલગ પ્રકારના હોય છે, એટલા માટે તેને વિષમજન્યુઓ કહીએ છીએ. એ પણ આકૃતિમાં જોઈ શકશો. તો બાજુમાં જે આકૃતિ આપેલ છે તે ફ્યુકસ લીલની આકૃતિ આપેલ છે, તેના જન્યુઓ દર્શાવેલા છે. તેમાં જોઈ શકશો કે જે આ મોટો જે છે તે તેનું માદા જન્યુ છે, અને જે નાની રચના છે તે તેનું નર જન્યુ છે. બીજી આકૃતિ જોઈએ તો તે મનુષ્યના વિષમ જન્યુઓ છે, તેમાં જે ગોળાકાર રચના છે તે અંડકોષ છે, એટલે કે માદા જન્યુ છે, અને બાજુમાં જે બે રચના આપેલ છે કશાધારી રચના છે તે શુક્રકોષો છે, એટલે કે નર જન્યુઓ છે. હવે આ જે વિષમ જન્યુઓ છે એને તેમાં કશા છે કે નહીં અથવા તો તે ચલિત છે કે નહીં તેને આધારે બે ભાગમાં વિભાજી શકીએ, નર જન્યુઓ અને માદા જન્યુઓ. નર જન્યુઓ જે ચલપુ જન્યુઓ છે, જેને માદા જન્યુઓ છે તેને અંડકોષ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, જે નર જન્યુઓ છે તે કશા ધરાવે છે, એટલે કે તેઓ ચલિત હોય છે, અને માદા જન્યુઓ છે તે કશા ધરાવતા હોતા નથી, એટલા માટે તેને અચલિત અંડકોષ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. નર જન્યુઓ છે તે કશા ધરાવે છે, એટલે હલનચલનની બાબતમાં સક્રિય હોય છે, જ્યારે માદા જન્યુઓ એટલે કે અંડકોષ કશાવિહીન હોય છે, એટલે હલનચલનની બાબતમાં તે નિષ્ક્રિય હોય છે. તો મિત્રો, આજે અહીંયા સુધી જ રાખીએ. આજના પ્રશ્નો લખી લઈએ. પહેલો પ્રશ્ન છે, લિંગી પ્રજનનમાં થતી ઘટનાઓના વિવિધ તબક્કાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. બીજો પ્રશ્ન જોઈએ, પૂર્વફલન ઘટનાઓના તબક્કાઓ જણાવી જન્યુ જનન વિશે માહિતી આપો. મિત્રો, આમાં આકૃતિ દોરજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તફાવત આપો સમજન્યુઓ વિષમજન્યુઓ. નેક્સ્ટ ક્વેશ્ચન લખીએ, નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો મિત્રો, પ્રશ્નોને આજે જ તૈયાર કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે આગળ વધશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.